વર્તમાન રાષ્ટ્રીય ધ્વજની ડિઝાઇન સૌપ્રથમ કયા ક્રાંતિકારી દ્વારા તૈયાર કરવામાં આવી હતી? મેડમ ભીખાજી આમા. સ્વતંત્રતા પછી બંધારણ સભા દ્વારા નિમવામાં આવેલી ઝંડા સમિતિના અધ્યક્ષ કોણ હતા? જે.બી. કૃપલાણી. વર્તમાન રાષ્ટ્રીય ધ્વજ બંધારણ સભા દ્વારા ક્યારે સ્વીકારવામાં આવ્યો? 22 જુલાઈ 1947. ભારતનું રાષ્ટ્રીય ચિહ્ન શામાંથી લેવામાં આવ્યું છે? સારનાથ ખાતેના અશોક સ્તંભમાંથી. સારનાથ ખાતે અશોક સ્તંભમાંથી. ભારતના રાષ્ટ્રીય ચિહ્નોમાં સત્યમેવ જયતે સૂત્ર શામાંથી લેવામાં આવ્યું હતું? મુંડકોપનિષદ. મુંડકોપનિષદ. ભારતનું રાષ્ટ્રીય ચિહ્નમાં સત્યમેવ જયતે સૂત્ર મુંડકોપનિષદમાંથી લેવામાં આવેલું. ભારતનું રાષ્ટ્રીય ધ્વજની લંબાઈ પહોળાઈનું માપ શું છે? 3:2. 3:2 એટલે કે લંબાઈ 3 મીટર અને પહોળાઈ 2 મીટર. સત્યમેવ જયતે સૂત્રની લિપિ કઈ છે? દેવનાગરી. દેવનાગરી રહી સત્યમેવ જયતે સૂત્રની લિપિ છે. ભારત સરકાર દ્વારા રાષ્ટ્રીય ચિહ્નનો સ્વીકાર ક્યારે કરવામાં આવ્યો? 26 જાન્યુઆરી 1950. ભારત સરકારના દ્વારા રાષ્ટ્રીય ચિહ્નનો સ્વીકાર ક્યારે કરવામાં આવેલ? 26 જાન્યુઆરી 1950. સત્યમેવ જયતે રાષ્ટ્રીય પ્રતીકમાં કયા અંકિત છે? સૌથી નીચે. સત્યમેવ જયતે રાષ્ટ્રીય પ્રતીકમાં ક્યાં અંકિત છે? સૌથી નીચે. રાષ્ટ્રીય પ્રતીકમાં સિંહોની સંખ્યા કેટલી છે? 4. રાષ્ટ્રીય પ્રતીકમાં સિંહોની સંખ્યા 4 છે. ભારતીય રાષ્ટ્રીય ધ્વજમાં કેટલા આરા છે? 24. ભારતીય રાષ્ટ્રીય ધ્વજમાં 24 આરાઓ છે. તિરંગાને રાષ્ટ્રીય ધ્વજ તરીકે કયા અધિવેશનને અપનાવવામાં આવ્યો? લાહોર અધિવેશન. લાહોર અધિવેશનમાં તિરંગાને રાષ્ટ્રીય ધ્વજ તરીકે અપનાવવામાં આવેલ. રાષ્ટ્રીય ધ્વજમાં કેન્દ્રમાં અંકિત 24 આરા શું દર્શાવે છે? 24 કલાક. રાષ્ટ્રીય ધ્વજમાં 24 આરા રાષ્ટ્રીય ધ્વજમાં 24 કલાક દર્શાવે છે. રાષ્ટ્રીય ધ્વજમાં સફેદ રંગ શાનું પ્રતીક છે? શાંતિનું. રાષ્ટ્રીય ધ્વજમાં કેસરી રંગ શાનું પ્રતીક છે? શક્તિનું. રાષ્ટ્રીય ધ્વજમાં કેસરી રંગ શક્તિનું પ્રતીક છે. રાષ્ટ્રીય ધ્વજમાં લીલો રંગ શાનું પ્રતીક છે? સમૃદ્ધિનું. રાષ્ટ્રીય ધ્વજમાં લીલો રંગ શાનું પ્રતીક છે? સમૃદ્ધિનું. રાષ્ટ્રીય ધ્વજમાં મધ્યમાં રહેલા આરાનો રંગ કેવો છે? ઘેરો વાદળી. રાષ્ટ્રીય ધ્વજમાં મધ્યમાં રહેલા આરાનો રંગ ઘેરો વાદળી છે. ભારતનું રાષ્ટ્રીય ગાન કયું છે? જન ગણ મન. રાષ્ટ્રીય ગાન કોના દ્વારા રચાયેલું છે? રવિન્દ્રનાથ ટાગોર. રાષ્ટ્રીય ગાન રવિન્દ્રનાથ ટાગોર દ્વારા રચાયેલું છે. સમગ્ર રાષ્ટ્રીય ગાનમાં કેટલા પદ છે અને કેટલા સમયમાં ગવાઈ જવું જોઈએ? 5 પદ છે અને 52 સેકન્ડમાં ગવાઈ જવું. કોંગ્રેસના કયા અધિવેશનમાં સૌપ્રથમ રાષ્ટ્રીય ગાન ગવાયું હતું? 27માં કલકત્તા અધિવેશનમાં 27 ડિસેમ્બર 1911 ના રોજ ગવાયું હતું. કોંગ્રેસના 27માં કલકત્તા અધિવેશનમાં 27 ડિસેમ્બર 1911 ના રોજ ગવાયું હતું. ભારતની બંધારણ સભાએ ક્યારે રાષ્ટ્રીય ગાન સ્વીકાર કર્યો? 24 જાન્યુઆરી 1950. ભારતની બંધારણ સભાએ રાષ્ટ્રીય ગાનનો સ્વીકાર 24 જાન્યુઆરી 1950માં કર્યો. સંક્ષિપ્ત રૂપમાં રાષ્ટ્રીય ગાનનું પ્રથમ અને છેલ્લું પદ કેટલા સમયમાં પૂર્ણ કરવું જરૂરી છે? 20 સેકન્ડ. સંક્ષિપ્ત રૂપમાં રાષ્ટ્રીય ગાનનું પ્રથમ અને છેલ્લું પદ કેટલા સમયમાં પૂરું કરવું? 20 સેકન્ડ.